રાજી ખુશી કર્યું હતું, મને કરવું હતું. લઈને ના નાહી ગયો હોત તો આ દાડા ના વગાડ્યા. ભલે તારાજી નહીં થતી. આ ગરધણી હોમો તારા હોમો લમો વાળું માં મારું ઘેર બેન આવે. ભગવાન જો પોત ના કરતો હોય તો દાદા પંચની શરમે માં રમેશ આજનો વેળા લઈને બોલું છું. હું રૂપિયા આલો, હવા રૂપિયા આલો, નારિયેળ આલો. તને મંજૂર? પકડતા તું એ વ્યા જેટલો ગરદણી ચોર એટલો તું મારો હસુ ચોર. પૂછો લે કે ચમ ચોરવાને કહો છો? અરે ઘરની છોડી જી તો ચમ ચોર? મને માતા મેલી બધા એક થઈ ગયા છે એનો પૂછો છે. જેટલો ઓનો ગુનો એટલો તારો ગુનો, જેટલો ઓનો દંડ એટલો તારો દંડ. મારો માતાનો ન્યાય છે. મારા માટે પાછળનું બાળ હોય તો મારા માટે હરખું લ્યા. ધન રૂપિયો સંપત્તિ દોલત તમને મુબારક. હું તો મારા બેણની ભૂસી છું. ચાર રૂપિયા તો તમને મોણસો જોવે લ્યા. મારા દેવને નહીં જોતા રૂપિયા. મોણસો રૂપિયાની લાય છે. મારા દેવને મારા બેણની ભૂસી છું લ્યા. રૂપિયાની ભૂખ નહીં, આબરૂ લેવા માટે આવી છું. અને ગોળે એવું બોલી હતી કે આબરૂ લઈ ઘેર વળું. અને એવું બોલી મારી રમેલા વેલા પહેલા તારી આબરૂ લઈને ઘેર આવીશ કીધું. આબરૂ લઈને ઘેર ગયેલું છું. હે હું ચહેર કોઈ કરશે, હું જવું કોઈ શીખોતર, હું બ્રહ્મણી કોઈ કરશે, કોકો કરશે, પણ તારો બાપ પૂર્વજ થઈ ગયો છે. ભગતની માતા સોલ્યા અને હાકા એના છે. અને ડોહાને એક દાડો તમે કાળો લોહીના ઓખુઈ રોવરાયો છે. હે માતા તમને વળજી પડેલી છે. હું વાય પીડા નાખોના માટી માતા બીજું એવું કઉ છું મહારાજ કે ધન વેચો, દોલત વેચો, સંપત્તિ વેચો, ક્ષેત્ર વેચો, જમીન વેચો, જાગરી વેચો, પણ તમે તો મારા દેવનો મઢ વેચી માર્યો. હું વાયુના નાદોના માટે મને આટલાથી મારું ઝેર ઉતરતું નથી. પણ જો વેળાએ ગરીબ રબારીની માતા વેળા લઈને બોલતી રહ્યું. અરે મારા તમે મઢે આવો, મારા પગ પકડો એટલે હું ખંચેરી ખોળેલ્યું યાર. જો તમને અભિમાન આવે, અહંકાર આવે કે હું જ છું અને મારી ના ખુદ મારું નામ દેરું નહીં કહેવાય. આજે કહું છું, કાલે કહું છું, ચોરની હું માતા નહીં. તમારાથી કદાચ અજાણે ભૂલ થઈ જાય, જગત તમને ગોઠતું ના હોય, આ દુનિયા તમને ગોઠતી ના હોય, કદાચ મારા પગ પકડો અને જો જગત ના હવા હો વેર્યું તમારા હોમે ઉભા હોય ને એના હુરી ના પડો તો મારું નામ દેરું ના પણ જવા લે. હું રૂપિયો કુ હવા રૂપિયો કુ એ આવો ને હાલ દેજે મારું વળવું ધપણું. બે ઢોલે તારો ઓગણાથી મને બાળી અંદર લઈ જાશે. તારા થાનગઢ થી ઓગણાથી મને ઘરે લઈ જાશે. થાનગઢ લઈ જાય કે પેલા મઢે લઈ જાય? મને કે પાલનપુર લઈ જાય, થાનગઢ લઈ જાય? મને કીધું છે કે તે થાનગઢ થી ડોકો કર્યો છે. એ અમારું વેળા આવે. તમે કીધું છે થાનગઢ થી ડોકો લે પાલનપુર લઈ જવાની હોય તો વેળા આવે. આ વાત તો દુહાનો છે. છે મળે જાઓ એક હોય સર, એક પેલા સર. તો ઓલું તો સર મેન તારા કુટુંબને ખબર હું પડશે. હું ચહેરા આવી ગયા મને ના ઘેર લવાના ઘેરથી ન્યાય લઈને આવી. દુનિયા ખબર હું પડશે કે આ ચોર હતા. હું વળજી ઘેર માતા આવી. જો સોનું કુરશો તો જગતને સાથ ખબર નહીં પડે. મોટી બોમ ની પાછળ મેલેલી તો મારા દાદાએ મેલી છે અને આ જવું તો મારી પાછળ મેલી છે. ઓય વાયને મેલી લી. એટલે પૂછ્યું કે ઈ બુનને તો પાસી બુન લઈ દીધી હતી
અને વાયરે ફેર એ કર્યું એટલે તો એની વળજી અને વાના ઘેરથી વળાવી પડશે ને. આ તો થાનગઢ જતી રહે પણ વાના ઘેરથી વળી છે એની ચોદા હે તમારા ઘરથી જે વળે છે એને ચો મેલશો તમે એને પાલનપુર મેલશો તારે મેળ આવશે એ મારો ઢોળાવે ઘોડા માં તમે મને દંડ તો ભર્યો રહ્યો ચેરમાં. કેટલો દંડ મળ્યો કેટલા પૈસા મળ્યા કહી દે એટલે દંડ તો એ મને તમે કીધું ના તમે કીધું હતું કે ચકલાને દંડ નાખી દેજે. ચકલમ દોણા હા. અને ગાયન પૂડા કરજે અને તારા વધામણો કરજે ઈચ્છ્યા કે આ સોડીની ભૂલ કરી કે તમે એક થઈ જઈ હા. પણ હું તાર વળજી છું ઈરી સોડીને ઘેરથી વળીને આવું પછી તાર કરવાનું જેટલું વાનો દંડ એટલો જ તારો થાય એમાં તારા મનમાં હું વધામણા તને છોડી દઉં તો તારા મારા મેળ ના આવે લ્યા તમે ચોર છો ચો છવકાર છો તમે ચો હારા છો મને મેલીને ખાઈ ગયેલા છો હે તને એમ લાગતું હોય હું ભુવાની નહીં ભુવાના બાપની માતા નહીં મને પૂજ્યાનો હું દેવ મોનો એનો દેવ તમારી મારે કોઈ જરૂર નહીં મને પૂજનારા 1000 જણા છે કાલ હવાર તમે કદાચ મળી જાઓ તો મારો દીવો બંધ નહીં થવાનો આ પેઢી જતી રહેશે મને જ જતો રહેશે મારી આ ગાદી તો નહીં જાતી જાય છે ભાઈ પણ જા હશું એવું કહું છું કે જેટલું વાનું કરું એટલું તારું થાય તારે તારા ઘેર સુખ આવશે હિતેશ તારો તારા હારા નાખમાં એક જ અડાવે મન મોટો રાખજો હું કહું છું મન મોટા રાખજો તમારા જેવી નહીં થાતી અને મેલો ને મને ચોક આડી કરો કે આબરૂ લઈને આય તો પછી થઈ એક ના થઈ જાઉં હું તો આબરૂ લાવનારી માતા છું લ્યા લ્યો આજ ખમા કઈ જઉં છું અને હું કહું એ કરજો જો કોઈ દાડો તમારા દુનિયામાં ધૂળ પડવા દઉં કે તમારું રોધેડું રજડવા દઉં મારું નામ દેવું નહીં કહેવાનું ભાઈ પીરા નાથુના માટની જોખણી તરકું છું ભાઈ લ્યો ભાઈ દરેક ની જય રમેશ સારું થાય મારા દેવના ભગવાન તમે ગોગો ધૂણો છો ગોગો ખરો પણ ચોક શિકોતર ગોજો જો ખમા ના કહી દે મારું નામ ભગત ની માતા નહીં કહેવાની ગોડા આવું હું બોલીને જઉં છું તને શું ખબર પડશે ભાઈ પીરા નાથુના માટની તમારો કોઈ ઓક ગુનો નહીં બોલ તમે નિર્દોષ તમે કુવાસીનું હારું કરવા આયા છો કદાચ કોઈ હારું કરવા આવે ને એનો જગતમાં દંડ ના હોય દંડ કરવો હોય ગુનેગાર નો હોય અરે તમે ખાલી જમીન થઈને હારું કરાવો તમે મારી નાનો કોણ હોય તમને જવાની પોટલી આપ્યું કે તમે હારું કરાવજો ભગવાન તમારી લાજ રાખશે લ્યા અને હું શિકોતર બતાવી છે એમાં એક દાડાનો સમો આવે રમેશ 5 ભાઈનો લોભુ લાગશે કેટલા સાચું ખરું તારું ઘર જોયું નહીં બહાર જોયું નહીં અત્યારે આ મહેમાન હોય બેઠો છે પણ તમે જેટલું કમાવશો ને એટલું જતું રહેશે તો શિકોતર ના પૂજા ઘોડા લમણો મારું નામ ભગતની માતા નહીં કહેવાય વેળા લઈને બોલું છું સમો જિંદગી થાય તો કોઈનું હારું કરજો કોઈનું ગુરુ માતા નહીં લે હે ભાઈ શહર જગત જોણા છે નુવા બે હું નોબે અંતરથી નાખું તો મારું નોમ દેરું નાખ્યો કોઈ દાડો હસું ડુબળું ધૂણતા આવડ્યું નહીં બાપડી બચાઈ થઈ બોલી નહીં કે તમારા કરોડ રૂપિયા માર જોતા નહીં મને દેખાય મારા દર્પણમાં રમેશ કો તમે આ કોઈ બેઠા મને તમારો હોમું નજરમાં નજર મળે તો પોસ મને ઘર જડ્યા શિગોતર જડી તો એ કુવાસી મરી ગયેલી છે ને એ સતી છે જો ઓફર હશે એટલું કહી દેજો ઘોડા લમણો ના વાળો મારું નો ભગતની જોગણી નહીં કહેવાનું આવું હું માતા બોલું હાસુ યદી હેડું એક દાડો કો ગોડું થઈ ગયેલું છે ગોડું એનો મગજ કોણ દેરું લઈ ગયું પાછા પડીને પૂછજો અને ખોટું ના લગાડતા પણ એકે ભૈયા હરખાઈ નહીં એકે ભૈયા હરખાઈ નહીં ગોડા ઘડી બે ઘડીની વેળા લઈ અને ગોતા મઢે આવશે અને જો તારો દાડો ના બદલી નો હું મારું માતા નહીં કહેવાનું તારે આવું ભગતની માતા બોલું છું લ્યા ભાઈ દરેક ની જય મારી કુવાસી કળે મજા હું કોઈ કરજો લ્યા હું ચહેર કોઈ કરાવું
એમ કહું કે ડગલું ભરજો પાછા પડી જાજો આજથી જો જીવવું હોય તો જે માગે એ કરજો. હું લાડનું લડમણ છું જો. પણ બે ધારાલી તરવાર છું સાચી વાત. આવતો વેર્યું જાતોય વેર્યું મારો શંકરો સમજી વિચારી કરજો સાચી વાત. શંકરશો હારાનો તો પૂરો પાડ્યો અર્ધ વચ્ચે કદાચ તમને હું પણ હોય છે મારી નાનો ખુદ મારું નામ દેવું હું અત્યારે પાટણ પ્રગણાની માતાઓ જો દરેક ની છે મારી કુમાર.